અમદાવાદમાં વેન્ટિલેટર તેમજ ICU બેડ ફૂલ થઈ ગયા છે। પ્રાઇવેટ તેમજ સરકારી હોસ્પિટલમાં પણ એક પણ બેડ અત્યારે ઉપલબ્ધ નથી। ICU વેન્ટિલેટર બેડ માટે દર્દીના પરિવારજનોને હવાતિયા ખાવા પડી રહ્યા છે। ઓક્સિજન બેડ પણ મહા મુશ્કેલીથી અત્યારે દર્દીઓને મળી રહ્યું છે। કોરોનાની સુનામીમાં અમદાવાદની સ્થિતિ ખૂબ જ બેકાબુ બની ગઈ છે। संवाददाता जिग्नेश पटेल अत्यारे हमारी साथे जोड़ायेला छे। जिग्नेश, कोरोना महामारी वच्चे जे तस्वीरों सामे आवी छे, दर्दीओनी जे हालाकी जोवा मळी रही छे, कही शकाय के तंत्र द्वारा जे दावाओ करवामां आव्या हता आरोग्य सुविधाना, ते तमाम दावाओ अहीं पोकळ साबित थई रह्या छे। दीपाली, आरोग्य विभागना दावा समग्र बाबत पर नजर करीए तो पोकळ એટલા માટે કહી શકાય કારણ કે કોઈપણ પ્રકારે સંકલન જોવા મળતું નથી। દર્દીઓ માટે દર્દીના સગા બેડ માટે વલખા મારી રહ્યા છે કારણ કે પ્રાઇવેટ બેડની રિક્વાયરમેન્ટ પ્રાઇવેટ બેડ ક્યાં ઉપલબ્ધ છે, સરકારી હોસ્પિટલોમાં હાઉસફુલના પાટિયા લાગી ગયા હોય તે પ્રકારની સ્થિતિ છે। જો કે સિવિલ હોસ્પિટલ આ સમગ્ર બાબતમાં કેટલેક અંશે કોઈપણ વ્યક્તિને દાખલ તો કરી રહ્યું છે, પરંતુ તેના માટે કલાકોના કલાકો સુધી રાહ જોવી પડે છે। સમગ્ર અમદાવાદની વાત કરીએ તો પ્રાઇવેટ તેમજ સરકારી હોસ્પિટલમાં એક પણ બેડ વેન્ટિલેટર બેડ અવેલેબલ નથી, એક પણ ICU બેડ ખાલી નથી। લોકો હવાતિયા મારી રહ્યા છે, એમ્બ્યુલન્સ લઈને એકથી બીજી હોસ્પિટલમાં ભટકી રહ્યા છે પોતાના સ્વજનને દાખલ કરવા માટે કે આખરે કયા પ્રકારે તેમને વેન્ટિલેટર બેડ કે ICU બેડ મળે। નવાઈની બાબત એ છે કે સરકાર માત્ર સબ સલામતના દાવા કરી રહ્યું છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે। લોકોને કોઈ પણ પ્રકારે માહિતી મળતી નથી કે સામાન્ય ઓક્સિજન બેડ તેઓને ક્યાં મળશે। કોઈ પણ પ્રકારનું સંકલન સરકારી વિભાગોમાં જણાતું નથી। એક સામાન્ય વેબસાઇટ કે પોર્ટલ જો સરકાર દ્વારા બનાવવામાં આવ્યું હોય તો કદાચ 108ના ડ્રાઈવર કે સામાન્ય વ્યક્તિ ઘરે બેઠા જ જાણી શકતા હોત કે આખરે કઈ જગ્યા પર કયા બેડ અવેલેબલ છે, પરંતુ સ્માર્ટ સિટી અને કહી શકાય કે ઇન્ટરનેટની આ દુનિયામાં અનેક સિદ્ધિઓ હાંસલ કરનાર આપણો દેશ એક સામાન્ય પોર્ટલ બનાવવા જેવી બાબતમાં પણ પાછળ રહ્યો છે। સિદ્ધિ આટલી વણસી ચૂકી છે, પરંતુ તેમ છતાં આખરે સરકાર શા માટે આંખ આડા કાન કરી રહી છે તે એક મોટો પ્રશ્ન બની જાય છે, કારણ કે વેન્ટિલેટર અને ICU બેડની રિક્વાયરમેન્ટ છેલ્લા એક અઠવાડિયાથી વધી ચૂકી છે। દર્દીઓ કલાકો સુધી 108માં ભટકતા જોવા મળી રહ્યા છે, પરંતુ તેમ છતાં આ મામલે સરકાર ગંભીરતા દાખવતી નથી, કોઈ પણ પ્રકારનું યોગ્ય સંકલન કરતી નથી, જેના કારણે અનેક દર્દીઓએ એમ્બ્યુલન્સમાં જ પોતાના જીવ ગુમાવ્યા હોય તેવા પણ કિસ્સા સામે આવ્યા છે। કેટલાક કિસ્સા સૂત્રો દ્વારા જે મળતી માહિતી મુજબ કે એમ્બ્યુલન્સમાં જ 4 થી 5 કલાક સુધી દર્દીને લઈને તેનો સ્વજનો ભટકતા રહે છે બેડ મેળવવા માટે, અને એમ્બ્યુલન્સમાં જ દર્દીએ દમ તોડ્યો હોય। આ પ્રકારની ઘટનાઓ પણ અનેક સામે આવી રહી છે। દીપાલી જી જિગ્નેશ, આભાર માહિતી આપવા બદલ। તો આપને જણાવી દઈએ કે કોરોનાના દર્દી અમદાવાદમાં સતત વધી રહ્યા છે અને આ તમામની વચ્ચે દર્દીઓને બેડ મેળવવા માટે હવાતિયા મારવા પડી રહ્યા છે। દર્દી તો પરેશાન થઈ જ રહ્યા છે, પરંતુ સાથે સાથે દર્દીના પરિવારજનોની પણ પારાવાર મુશ્કેલી જોવા મળી રહી છે।